નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ધોરણ 9 થી 12 માટેનો વિષય મતલબમાં ફંક્શનનો જે પાર્ટ 1 જોયેલો હતો, જેમાં અમુક ફંક્શન ચલાવેલા હતા, અમુક બાકી હતા. એટલે આ પાર્ટ 2 ની અંદર બાકીના જેટલા ફંક્શન છે જે ધોરણ 9 થી 12 માટે ખાસ વિશેષ આઈએમપી છે, તે અહીંયા સુધી બીજા બધા ફંક્શન લખેલા છે. ગયા વખતે કઈ લેક્ચરમાં બધું શીખવાડેલું છે કે ફંક્શન આપેલા હોય છે મિત્રો, એ રીતે સેટ કીવર્ડ્સ હોય છે, ફંક્શન કીવર્ડ્સ. આ વસ્તુ આપણે જોવાની છે. આમાં કમ્પેરિંગ થિંગ છે, એક્સપ્રેસિંગ થિંગ પણ આવી શકે, ડિસ્ક્રાઇબિંગ થિંગ પણ આવી શકે, શોઇંગ થિંગ પણ આવી શકે. એ વસ્તુ કઈ કામ નથી. અથવા કમ્પેરિઝન પણ લખેલું આવી શકે છે. ફોર એક્ઝામ્પલ એબિલિટી છે તો એબિલિટીમાં પણ આવું આવી શકે. કમ્પેરિંગ છે, મતલબમાં જો એબિલિટી છે, શોઇંગ એબિલિટી છે, ત્યારબાદ એક્સપ્રેસિંગ એબિલિટી છે, પછી ડિસ્ક્રાઇબિંગ એબિલિટી છે. એ વસ્તુ સાથે કોઈ લેવા પડે. મતલબ આપણે તમારે આ રીતે વસ્તુ જે આવે છે એ જ વસ્તુમાં તમારે જોવાની હોય છે. બીજી કોઈ પણ ચેન્જિંગ તમારે અહીંયા કરવાનો હોતા નથી. ચાલો બીજા બધા ફંક્શનમાં હાવ ઈઝી છે. વાક્ય રચના જોવો તો બ્લોકના શબ્દ તમે જોઈશો એટલે તમને બધી વસ્તુ ખ્યાલ આવી જાય. અમુક જ ફંક્શન એવા છે કે જેમાં તમે થોડુંક કન્ફ્યુઝન આવી શકે છે. કન્ફ્યુઝન દૂર કરવા માટે મેં પાછી બીજી પણ ટ્રીક લખેલી છે. વાક્ય વાંચો, ગુજરાતી કરો તો પણ તમને ખ્યાલ આવી શકે છે. રહી ગયો સૌપ્રથમ લખેલું છે એબિલિટી. તો એબિલિટીને તમે લખી શકો એક્સપ્રેસિવ એબિલિટી. ચાલો એબિલિટીને તમને ખબર પડી શકે ક્ષમતા. વાક્યમાં કોઈ ક્ષમતા દર્શાવવી હોય તો can, could, be able to. Can, I can speak English. હું ઇંગ્લિશ બોલી શકીશ. હજી શક્યતા છે, ક્ષમતા છે. તમારામાં શું છે? ક્ષમતા છે. I can drive. હું ડ્રાઈવ કરી શકીશ. ક્ષમતા છે તમારી પાસે, ફાઇનલી આવડતું છે જ નહીં. મતલબ તમારી પાસે ક્ષમતા હોય તો એમાં આવી શકે એક્સપ્રેસિંગ એબિલિટી. જો આ ફંક્શનમાં પૂછાય તો can છે, could છે, be able to છે, આ રીતના જો વાક્ય પૂછાય તમારે કઈ જોબ ઉપરનું થશે? એક્સપ્રેસિંગ એબિલિટી. ત્યારબાદ જો કમ્પેરિંગ થિંગ. આમાં આ રીતનું આવી શકે છે મિત્રો, ખાસ જો કમ્પેરિઝન. એટલે આમાં થાય સરખામણી. સરખામણી કરવાની છે. આપણે ખબર છે આપણી પાસે કુલ 3 ડિગ્રીનો ઉપયોગ થયેલો હોય છે. ઇંગ્લિશ અંદર 3 ડિગ્રી છે. એક તો છે પોઝિટિવ ડિગ્રી, ત્યારબાદ છે કમ્પેરેટિવ ડિગ્રી અને ત્યારબાદ છે સુપરલેટિવ ડિગ્રી. એટલે કે પીડી, સીડી અને એચડી. ખાસ યાદ રાખજો. તો પોઝિટિવ ડિગ્રી હોય તો આપણી પાસે પ્રયોગના શબ્દ છે સો, એઝ, એઝ. કમ્પેરેટિવ ડિગ્રી હોય તો વિશેષણની પાછળ ઈઆર, પછી ધેન અથવા મોર ધેન. મતલબ આપણી પાસે બ્યુટીફુલ હતું, વન્ડરફુલ હતું, એની પાછળ ઈઆર હોવાનો. મતલબ મોર બ્યુટીફુલ ધેન, મોર વન્ડરફુલ ધેન. જો ક્લેવર હોય તો ક્લેવરર ધેન, સ્મોલ હોય તો સ્મોલર ધેન. ત્યારબાદ સુપરલેટિવ છે તો ધ, ઈ, સેવાની રીતે. એટલે બીજો અથવા ધ મોસ્ટ, અથવા તો શું હોઈ શકે છે? ધ મોસ્ટ. એટલે જે ડિગ્રીનો સમાવેશ થયો હોય આ ફંક્શન તો પૂછાઈ શકે છે. ફંક્શન પૂછાય, કમ્પેરિઝન પણ આવી શકે, કમ્પેરિંગ થિંગ આવી શકે. જો આ રીતનું ન પૂછવાનું હોય તો તમને કમ્પ્લેટ સેન્ટેન્સમાં પણ પૂછાય છે. મેં ગયા લેક્ચરમાં તમને કીધેલું હતું કે ફંક્શન ખાલી આ રીતના નથી પૂછાતા. તમારે વાક્ય જોઈ જવાબ લખવાના થતા જરૂરી નથી હોતા. તમારે એ રીતે સામે વાક્ય પૂરા પણ કરવાના હોય છે. તો સૌથી ઈઝીમાં ઈઝી બધાને ખબર છે વિદ્યાર્થી મિત્રો, પોઝિટિવ ડિગ્રી. આમાં તમારે વિશેષણ, ક્રિયા વિશેષણનો માન આપવાનું હોય છે. ચાલો ત્યારબાદ છે કન્ડિશન. તો આમાં છે એક્સપ્રેસિવ. કન્ડિશન એટલે કે પરિસ્થિતિ અથવા તો થશે સ્થિતિ. કન્ડિશનની અંદર આ જે છે if unless, એટલે આ જે વાક્ય છે વાક્ય એ તમારે સાદા વર્તમાન કાળમાં બનવું હોય. ખાસ ધ્યાન આપજો. if અથવા unless. if I win match I will give you party. જો હું મેચ જીતીશ તો હું તમને પાર્ટી આપીશ. પરિસ્થિતિને પરિસ્થિતિ જે છે ને એ ઉત્પાદન કરેલું છે. એને ઉત્પન્ન કરેલું છે કે જો જીતીશ તો જ પાર્ટી મળશે, નહીં તો મળશે નહીં. એટલે આ વાળાનું છે એક્સપ્રેસિવ કન્ડિશનમાં if અથવા unless થી શરૂઆત થઈ છે. જો તો વાક્યની શરૂઆત થાય છે. ત્યારબાદ જો રિક્વેસ્ટ છે તો આમાં આવી શકે શોઈંગ રિક્વેસ્ટ. રિક્વેસ્ટ એટલે કે વિનંતી. વિનંતી છે એટલે તમને ખ્યાલ આવી ગયો કે તમારે જે આ છે પ્લીઝ, કાઇન્ડલી, could you, would you
would you help me અથવા please help me, kindly help her, મતલબ કોઈ પણ વસ્તુ વિનંતી દર્શક શબ્દ આવી શકે તો આપણે છે સિલેબસમાં મોસ્ટ ઓફ પ્લીઝ આવે છે વાક્યમાં જો મોસ્ટ ઓફ શું આવે છે પ્લીઝ, કે પ્લીઝ, કાઇન્ડલી, would you, will you અથવા can you જો આવી શકે તમારે જવાબ મૂકી દેવાનું શોઈંગ રિક્વેસ્ટ. તો નામ પરથી જ ખબર પડી જશે મિત્રો. ચાલો ત્યારબાદ નેસેસિટી છે must, have to, has to. એટલે આમાં આવશે એક્સપ્રેસિવ, એક્સપ્રેસિંગ નેસેસિટી. મસ્ટ ફરજિયાત બને. આ જે નેસેસિટી છે એમાં તમારે લખવું પડે ફરજિયાત બને. ફરજિયાત કારણ તમારે નિયમોનું પાલન કરવું પડે. You must to follow the rules. You must to follow the rules. તારે નિયમોનું પાલન કરવું જોઈએ. આ રીતે જે ફરજિયાત બને જે વસ્તુ બનાવો છે નિયમ એટલે કે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન એમાં આપણે આવે છે એક્સપ્રેસિંગ નેસેસિટી, જેમાં must, have to, has to આ પૂછવાના ચાન્સીસ બહુ ઓછા છે. ખાસ રાખજો આજે પૂછવાના ચાન્સીસ બહુ ઓછા છે. ચાલો ત્યારબાદ એક્સપ્રેસિંગ પોસિબિલિટી. પોસિબિલિટી ખબર છે બધા વિદ્યાર્થીઓને એમાં શું આવે છે શક્યતા. શક્યતા હોય કે આપણી પાસે એક જ ગુજરાતી શબ્દ છે કદાચ. ખાસ જાણજો કદાચ શક્યતા છે એક્સપ્રેસિંગ પોસિબિલિટી શક્યતા કદાચ. It may rain today. કદાચ આજે વરસાદ પડશે. કદાચ શક્યતા છે. મે છે માઇટ છે આ બધા વસ્તુની છે ને શરૂઆત જે શબ્દો છે આ મોડલ ઓક્સિલરીઝ છે એમ. ફોર એક્ઝામ્પલ મસ્ટ હતું. હવે છે મસ્ટ છે મે છે માઇટ છે આ બધા મોડલ ઓક્સિલરીઝ છે. should, could, will, would બધા વસ્તુ શું છે મોડલ ઓક્સિલરીઝ શબ્દો છે. ખાસ રાખજો આ તો બધાને ખબર છે કે it may rain today અથવા it might rain today. મે અથવા માઇટ આવે તમારે જવાબ તરીકે શું મૂકી દેવાનું છે એક્સપ્રેસિંગ પોસિબિલિટી. ખાસ યાદ ખબર પડી ગઈ. ચાલો ત્યારબાદ શોઈંગ રિઝલ્ટમાં મોસ્ટ બેનિફિશિયલ એટલે પરિણામ તમારું દર્શાવે. શું દર્શાવે છે પરિણામ. એમાં વાક્યના જે ઓળખના શબ્દ છે સો પછી વાક્ય જો સો ધેટ જોઈન્ટમાં નથી. ખાસ ધ્યાન આપજો મિત્રો. હજી એક વાર કહું છું સો ધેટ જોઈન્ટમાં નથી. સો પછી વાક્ય આવશે પછી ધેટ સચ પછી પાછું વાક્ય પછી ધેટ ટુ હવે એ રીતે જવાબ આપવાનો છે. અથવા જો આવો પણ આવી શકે છે જો તમને અલ્પવિરામ કરીને સો અથવા ધેરફોર આ બંનેનું ગુજરાતીમાં જ થાય તેથી સો અથવા ધેરફોર પણ આવી શકે છે. બંનેનું ગુજરાતી હશે તેથી ફોર એક્ઝામ્પલ Jay was ill so he didn't attend the party. Jay was ill so he didn't અથવા he did not attend the party. જે બીમાર હતો તેથી તે પાર્ટીમાં આવી શક્યો હતો નહીં. ચાલો ત્યારબાદ છે એક્સપ્રેસિંગ પર્પોઝ શોઈંગ પર્પોઝ જે લોકો આ જે છે આ પૂછવાની શક્યતા વધારે છે. આમાં બે શબ્દો હોય in order to, with a view to. મોસ્ટ ટાઈમ વાક્યની શરૂઆત in order to થી અથવા તો with a view to થી શરૂ થઈ હોય વાક્યની શરૂઆત તો તમારે જવાબ તરીકે લખવું પડે એક્સપ્રેસિંગ અથવા શોઈંગ પર્પોઝ. શોઈંગ પર્પોઝ. ત્યારબાદ છાટી પાસે એક્સપ્રેસિંગ સજેશન સૂચન આપવું અથવા શોઈંગ એડવાઇસ એક્સપ્રેસિંગ એડવાઇસ ડિસ્કસિંગ એડવાઇસ એટલે કે સલાહ અથવા સૂચન મિત્રો ખાસ ધ્યાન આપજો. સલાહ અથવા સૂચન માટે હોય તો તમારે ફંક્શન તરીકે બે ઓપ્શનો ખુલે છે એક્સપ્રેસિંગ સજેશન અથવા શોઈંગ એડવાઇસ. આ વસ્તુ તમારે એકની ખાસ ધ્યાન આપવાનું છે. આ વસ્તુ છે તમારે વાક્ય પર આધાર રાખે. મતલબ મારા કોઈ પણ બેમાંથી એક જ ફંક્શન આપ્યા છે. બે ફંક્શન સાથે નહીં હોય. આ તો એક્સપ્રેસિંગ સજેશન આપ્યું છે આ શોઈંગ એડવાઇસ આપ્યું છે. તમારે બેમાંથી કોઈ પણ એક સિલેક્શન કરવાનું હોય છે. એમાં જો લખેલું હોય છે યુ શુડ વાળા વાક્ય હોય. ફોર એક્ઝામ્પલ યુ શુડ હેડ બેટર ટેક અ રેસ્ટ અથવા યુ શુડ ટેક અ રેસ્ટ મતલબ તમને કહે છે કે તારે આરામની જરૂર છે. યુ શુડ ટેક રેસ્ટ ફોર અ વીક. તારે એક અઠવાડિયા માટે આરામની જરૂર છે. આ રીતે પણ આવી શકે છે. એડવાઇસ છે ડોક્ટર બનાવો તો યુ હેડ બેટર પણ આવી શકે. આ બેમાંથી કોઈ પણ એક વસ્તુ જો તમે શીખો તો સલાહ અથવા સૂચન કોઈ પણ એક વસ્તુ ધ્યાન આપતા વાક્યની અંદર કોઈ પણ બે વસ્તુ આપેલી છે નહીં. ત્યારબાદ છે એક્સપ્રેસિંગ પ્રપોઝલ. પ્રપોઝલ એટલે થાય એક પ્રકારની સલાહ સૂચન આપવાનું થાય. તો આમાં જે પ્રપોઝલ જે લખવા છે આમાં કઈ રીતનો ચેન્જ થાય. ઉપર સલાહ સૂચનમાં તમે કીધું કે યુ
આ જે છે લેટ અને લેટ્સ આપણે ડીએસ આઈએસઓ માં જોઈએ મિત્રો એટલે કે ડાયરેક્ટ સ્પીચ અને ઇનડાયરેક્ટ સ્પીચ. આ જે પ્રપોઝલ વસ્તુ છે લેટ અને લેટ્સ વાળું જે આપણે ખબર છે કે આપણે લેટ નું તો ટુ લેટ કરતા અને લેટ્સ નું કરતા હતા ધે શુડ. એટલે આમાં જે પ્રપોઝલ ની વાત કરી છે એ આપણે કરતા લેટ્સ ની વાત જે કરવામાં છે યાદ એમાં બધાને ખબર છે આ જે લેટ્સ વાળું વાક્ય છે ને એમાં આપણે ધે શુડ બી ઇનડાયરેક્ટ સ્પીચ માં કરતા. લાઈક પ્રકારની શરૂઆત થઈ લેટ્સ ગો ફોર અ શોપિંગ, લેટ મી ગો હોમ, મને ઘરે જવા દો, ચાલો બધા શોપિંગ કરવા માટે જઈએ. આ રીતે પ્રપોઝલ હતું. તમે તમારી જે કોઈ વસ્તુ છે મંતવ્ય બધા વચ્ચે મૂકો છો. ત્યારબાદ છે ડિસ્ક્રાઇબિંગ એક્શન. ડિસ્ક્રાઇબિંગ એક્શન ની વાત કરી છે મિત્રો. એક્શન એટલે કે પ્રક્રિયા, ક્રિયા. એના માટે આપણે કીધેલું છે પેસિવ વોઇસ ના કર્મણી વાક્ય હોય. પેસિવ વોઇસ કેવા વાક્ય હોય છે? કર્મણી વાક્ય. મતલબમાં ક્રિયા થઈ ગયેલી છે પણ પેસિવ વોઇસ માં બાય કેવું લખેલું નહીં. એટલે જો ક્રિયા થઈ ગયેલી છે ડિસ્ક્રાઇબ એક્શન ની વાત કરવામાં આવે છે તો પેસિવ વોઇસ ના કર્મણી વાક્ય છે. પ્રક્રિયા થઈ ગયેલી છે પણ પ્રક્રિયા તમારી અંદર જે આપણે કહેતા હતા કે પેસિવ વોઇસ બનાવવાનું તો ફરજિયાત બાય લખવું પડે. બાય તો નહીં હોય પરંતુ શું હોય છે ખબર છે? ક્રિયાપદનું વિકરી વાળું રૂપ છે. એટલે જો ચાલો ત્યારબાદ ડિસ્ક્રાઇબિંગ પ્રેઝન્ટ ઇવેન્ટ. પ્રેઝન્ટ ઇવેન્ટ એટલે થઈ ગયું વર્તમાન કાળની ઘટના. ધ્યાન રાખો વર્તમાન કાળની ઘટના છે તો વર્તમાન કાળમાં ખબર પડી જાય ઓળખના શબ્દ તરીકે આપણી પાસે હતું એક તો ડેલી, ત્યારબાદ ઓફન, યુઝ્યુઅલી, ત્યારબાદ આવે છે જનરલી, પછી આવે છે એવરીડે, sometimes, frequently. મતલબ આ ઓળખના શબ્દ તરીકે જો પ્રેઝન્ટ ઇવેન્ટ હોય તો વર્તમાન કાળનું વાક્ય આપેલું. વર્તમાન કાળની વાક્ય રચના આવડે તો ખ્યાલ આવે કર્તા પ્લસ ક્રિયાપદ અથવા ક્રિયાપદની પાછળ એસ અથવા es વાળો રૂપ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દ અથવા એનો સમજ પડે તો વાક્યના ઓળખના શબ્દ આપેલા હોય. એટલે બીજો એ. ત્યારબાદ ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ જો પાસ્ટ ઇવેન્ટ એટલે ખબર પડી ગઈ ભૂતકાળની ઘટનાની વાત થઈ રહી છે. જેની વાત થઈ રહી છે તો ભૂતકાળની ઘટનામાં ખબર પડી જાય તો આ વખતે મેં તમને કીધું ઓળખના શબ્દ તરીકે કહી શકે છે યસ્ટરડે, ત્યારબાદ અગો, ત્યારબાદ લાસ્ટ વાળા બધા જ શબ્દ. એ પેલો લેક્ચર આપણો તો કાળો એની અંદર ખબર છે બધું મેં લખાવેલું હતું. ત્યારબાદ પછીનો સૌથી પહેલા ડિસ્ક્રાઇબિંગ ફ્યુચર ઇવેન્ટ એ પણ ખબર પડી જાય તમને મિત્રો. એટલે આમાં જે છે એમાં તમને કીધેલું છે ભવિષ્યકાળની કોઈ ઘટના. એમાં તમને ખબર છે પહેલા તો આવે છે ટુમોરો, પછી નેક્સ્ટ વાળા બધા જ શબ્દ. એટલે આ રીતે અહીંના જે ફંક્શન છે એનું કામ પૂરું થઈ જાય છે. ખાસ ધ્યાન જો એકવાર ડિસ્ક્રાઇબિંગ એક્શન તરીકે આવડી જાય ડિસ્ક્રાઇબિંગ પ્રેઝન્ટ ઇવેન્ટ છે, ત્યારબાદ ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ છે અને ડિસ્ક્રાઇબિંગ ફ્યુચર ઇવેન્ટ છે. એ સાવ ઈઝીમાં ઈઝી છે કે એમાં કાળ પ્રમાણે ફોર એક્ઝામ્પલ તરીકે સાદો વર્તમાન કાળ છે તો સાદા વર્તમાન કાળની વાક્યરચના છે કર્તા પ્લસ સહાયકાર ક્રિયાપદ પર મળતી જવાનું. એટલે કર્તા પ્લસ ક્રિયાપદ એટલે કે મૂળ રૂપ યુવન અથવા એસ વાળું એટલે કે ઈ સી હોય ત્યારે ખબર છે કે ક્રિયાપદની પાછળ એસ અથવા es વાળું રૂપ આવે છે પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દ. ભૂતકાળ હોય તો કર્તા પ્લસ V2 એટલે ભૂતકાળનું બીજું રૂપ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દ. ભવિષ્યકાળ હોય તો કર્તા પ્લસ સેલવિલ પ્લસ મૂળ રૂપ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દ. એટલે કર્તા પ્લસ સેલવિલ પ્લસ V1 પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દ. એટલે આ રીતે મિત્રો ખાસ જો પાર્ટ 2 ફંક્શનનો એટલે ફંક્શન એ સાવ કમ્પ્લીટ પૂરા થાય છે. હવે પછીના લેક્ચરમાં આપણે જે બધા આ જેટલા પણ ફંક્શન જોયા છે એની એક્સરસાઇઝ જોઈશું. થેન્ક યુ.